જેતપુર તાલુકાના દેવકી ગાલોડ ગામે 66 કેવીની વીજ લાઇન માટેના વીજ ટાવર ખેડૂતોના ખેતરોમાં પોલીસના ડર બતાવી ટાવર નાખવાની જેટકોના અધિકારીઓની કોશિશ. વિસ્તારથી દેવકી ગાલુડ ગામ સુધીની 66 કેવીની વીજ લાઇન માટે જીટકો દ્વારા દેવકી ગાલુડ ગામના અમુક ખેડૂતોના ખેતરોમાં ખેડૂતોની કોઈ પણ પ્રકારની મંજૂરી લીધા વગર વીજ ટાવર નાખી દીધા, જેથી ખેડૂતો દ્વારા હિટલશાહીનો વિરોધ કરાતા જીટકો દ્વારા ખેડૂતોને પોલીસનો ડર બતાવી ખેડૂતો પર કેસ કરીને પણ ટાવર તો નાખશું તેવી જેટકોના અધિકારી દાદાગીરી કરતા ખેડૂતો દ્વારા જે મામલતદાર નિવેદનમાં જણાવેલ કે ખેડૂતોને ટાવર સ્થળના 85% તેમજ કેબલ લાઇનની જમીનમાંથી 7.5% જંત્રીના ચૂકવે છે, જે અયોગ્ય છે, જેની બદલીએ ખેડૂતોને કાયમી ભાડા પટ્ટા તરીકે વળતર ચૂકવવું જોઈએ, તેમજ હાલના સમયે આધુનિક ટેકનોલોજી ઉપલબ્ધ હોય તો ખેડૂતોની જમીનમાં ટાવર ઉભા કરવાને બદલે અંડરગ્રાઉન્ડ કેબલ ફિટિંગ કરવામાં આવે તો ખેડૂતોને વાવેતર તેમજ ખેતીની કામગીરી કરવામાં સરળતા રહે, તથા લાઇન સર્વે કરતી વખતે જો સર્વે વ્યવસ્થિત કરવામાં આવે તો આ લાઇનમાં 3.5 કેવી લાઇનનો ફાયદો સરકારને પણ થાય તેમ હતો. પરંતુ અમુક મોટા માથાઓની જમીન બચાવવા માટે રૂત બદલીને ગરીબ અને ભણ ખેડૂતોની જમીન છીનવા કારસો કરેલ હોવાનો આક્ષેપ કરી માંગ કરેલ, કેમ કે ખેડૂતોની સાથે રાખી મુખ્ય મુદ્દાઓને ઉકેલ ના આવે ત્યાં સુધી અસામાજિક તત્વો કે પોલીસનો ડર બતાવીને ટાવર નાખવાની કામગીરી કરવામાં આવશે તો ખેડૂતોની જાનમાલની નુકસાની થશે, તેના જવાબદાર અધિક કલેક્ટર રાજકોટ અમરેલી જીટકોના અધિકારી પોલીસ તંત્ર તેમજ સરકારની રહેશ અને બળજબરીપૂર્વક ટાવર નાખવામાં આવે તો 21 જેટલા ખેડૂતો આત્મવિલોપન કરવા મજબૂર થશે તેવી ચીમકી આપી હતી. ટૂંકામાં કહેજો હા, આ જે લાઇનનો 66 કેવી નીકળી એ અમને નાખવા દેવામાં કોઈ વાંધો નથી, વળતર પૂરેપૂરું મળે તો અમને યોગ્ય છે. બાકી આ લોકો અમને વળતર ચૂકવતા નથી પૂરું અને પરાયણે લાઇન નાખવાનું કરે છે, ધાક ધમકીથી કે લાઇન નાખી દેવું, પોલીસ પ્રોડક્શનથી નાખવી દેવું, એ આ જે સાહેબો જે બી વાળા આવ્યા એણે આમ કીધેલું. પોલીસની એ કહે કે અમે પોલીસ પ્રોડક્શન મગાવીને તમારે લાઇન નાખવી દેવું, અને આ લોકોને જે લાઇન 66 કેવી જ્યાં ખીજડી અહીંથી ખીજડીયા જાય છે દેવકીથી ત્યાં એને સમઢિયાળા 6 કિલોમીટરની છે અને આ 11 કિલોમીટર દોડવે છે લાઇન. એનું કારણ એ છે કે અહીંયા મોટા માથાના ખેતરો આવે છે એટલે આ એને લાંબી લાઇન કરી. નિલેશ મારુ, KTV ન્યૂઝ, ગુજરાતી, જેતપુર.